બોલે શ્રી ભેરવ દાદાની જય. સંત ભગવાન કાપડી આન મારે ઈંગળા પરસવા જાય પણ એ જે પસરાયું અરે રે તેની ધોળો પડે જે મારી ઈંગળા ધોળો પડે જે ઈંગળા ઈ સંત મેકરણ કામડી માં ઈંગળા પડશે ધીમે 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 ડગલા માંડ્યા બાપ. આ બાજુ એ રાણો અમીર પોતાનું લાવ લશ્કર લઈ અને સંત મેકરણ કામડી ને એટલું કીધું મેકરણ ત્યાં તમારા ગળાની મારીમાં માળા રહી શેની માળા છે બાપ કે ઈ માળા મારી ઈંગળા જ છે તો ઈ માળા મારે પહેરવી છે. એવા તે રાણા અમીર ઈંગળા જ પરસ્યા વિના ઠુમરાની માળા આજે નો પહેરાય ને કાલે નો પહેરાય બાપ. છતાંય રાણો અમીર માન્યો નહીં અને ઠુમરાની માળા પોતાના ગળાની માળીમાં નાખવા જાય નો જાય. અને તેથી સંત મેકરણ કાપડી એટલું કીધું લે મળી એક કદાચ તને પરીક્ષા વગર તારા ઠુમરા કોઈ પહેરે દુનિયાની માલિકા તને કોણ ઓળખે બાપ. અને તેથી મારી ઈંગળા જે કીધું જા મારા સંત મેકરણ કાપડી એક કદાચ રાણો અમીર ઈ ઠુમરાની માળા એ ડોકમાં નાખે નો નાખે અને જો શરીરમાં રગત પીડીઓ કોટ ડોકાડું તે તો ઈંગળા ડોકવા કોઈ તને એકલો જાણે ગરીબ જાણે કદાચ તારી માથે ધોળનો કામ કરી જાય બાપ. તેથી આપની માલમાં નજર કરીને એટલું કીધે ક્યાં કે મારી ઈંગળા એ કદાચ જો મારવા વાળો વાહો ફરે અને વાહામાં નો છોડી જાવ તેથી તો ઈંગળા નો કહેવાય બાપ. ગોદડ બાબા મારા ગોદડ બાબા રમવાને આવ્યા બાપુ રમવાને આવ્યા
કેવા કેવા વેશે હે માતું કેવા કેવા વેશે જેમ કે ખીજડે ખીજડે તારા બેહણા આડવને જોડી ધજા લહેરાય એ બોલા દુખિયા ના દુઃખ માંગવા એ તેદી મોજુમાં આવે મારો ગોંડલ વાળો મામો માંડવાની માલિકા એ મારો ગોંડલ વાળો મામો મહેમાન જોય પર કેવો બાપ જોય પર કેવો બાપ એ કાંજા ના લેરી મામા કાંજા ના લેરી કે બેટા ત્યાં નો જાતો શું કામ કે ત્યાં ખીજડો છે અને ખીજડે મામો થાય છે ભાઈ સાહેબ જેની ભૂત પ્રેતમાં ગણતરી કરતા હતા એ મામાએ અત્યારે આ દુનિયાને ક્યાં પોગાડી એ મોજેલા મામા તારી દુનિયા દીવાની એ મોજેલા મામા તારી દુનિયા દીવાની મોજીલાલ મામા તારી દુનિયા દીવાની દીવાની મામા તું મારું ચાલે જા કાઈ ન જાણો बादशाह है मुझ कोई गम नहीं
એ આપણે સામે ધૂણી જવા એટલે પહોળું કહેવાય હો ભાઈ હા એ પણ મારો ગોંડલ વાળો મામો તો જાણજી કે બા એ કદાચ કોઈ મારા પહોળા સામે આંગળી લાંબી કરે અને કાંડું કાપીને જો ગોંડલ ભેગો નો થાવ ને એ તેની તો મામો નો કહેવાય મોજું કરાવે રે મોજીલા મોજ કરે મોજું કરાવે રે મોજીલા મોજ કરે તો એની આરે હોવાનું ટોળું હોય પણ જેનાને મહાકાલે કે મામાએ કદાચ બાવડા ધાયલા હોય એ વ્યક્તિ ખાલી ઘરની માલમાં આડી વાટલો દીવો કરી અને ઘરેથી બહાર નીકળે એ લાખોના ટોળા સમાજની મોરનો આલુ બધી તો ગોંડલની સરકારનો ગોંડલા વાળા મામા ગોંડલા વાળા
બાળો રાજા એ મારો બાળો રે રાજા મારી વેણ જાય માતાજી એ જોજે મારી ચામુંડ મારી ધાવડી તારા વેણ ના વટાવણ નો જાય વાર વાર મારા નો ધારાનો એક દિન માતાજી આધાર કેવા મારી ધન ખૂટે એક દી મારે માયા ખૂટી જાય અરે ખૂટત ખૂટત મારે બધું ખૂટી જાય પણ મારી ધાવડી તારે ખૂટવાનો મારી હારે કોઈ દીનો હોય વધારવાનો હોય અરે મારું માવતર બની જાય મારી આવડી માવતર
વારી વાર મર ગંગાનો વ્યવહાર કહેવાય મર માધરી અવશ્યનું ધર્મ આવે આ માતાજીના કોઈ વખાણ કરવા એવી વાત નથી કોઈ હારું લગાડવું એવી વાત નથી ભાઈ આ વેલના પરની મારી પાસે ધીરે ધીરે નોટિસ આવી છે ભાઈઓ કે હવે તમારા મકાન ખાલી કરો ક્યાં મકાન કરવાનું હા એ સાહેબ આખું વેલના પરિવાર આના મારી ખોડિયા રવિરાજને કીધું એ વાગડિયા વસ્તીનો વ્યવહાર દેવી એ યાર વડવાની પુનાવતી દેવી કાતો આદરની મારી પા મારી બાપની દેવી નો હોય અને કાતો મારી દેવી તું પગે પાગડી થઈ ગઈ કાતો આખી આંધળી થઈ ગઈ કાતો મારી દેવી કોક તને બાદીડા ચડી જતરી લઈ જાવ તેરા વેલા વેલાની મારી બા નાની નાની દીકરીઓ પોતાની માને પોતાના બાપને એમ કે મારી બા આપણે કઈ બાજુ જવાનું અને કેદી માં બાપ એવું કહેતા હતા બેટા હવે આપણે અહીંથી હાલી જવાનું બાપ એ આપણો માળો મૂકી અને હવે આપણે બીજે જવાનું અને કેદી મારી રાજેડા વાળી મેલડી દીકરીઓનો હાથ સાંભળી દે બાપ હાથ સાંભળી દે બાપ એ જગતની મારીમાં મારા વેલા વેપળની મારીમાં મારી નાની દીકરીઓની આંખની મારીમાં ઉડા પડે મને મેલડીને હારું ન લાગે હો પણ યાર એ તમારા મારા મારવાળાની ગાડીઓ તો આવી જાય રોડ લગી ગાડી તો આવી જાય પણ ગાડીઓ ઉતરે ઈ પેલા તો એનું ટાયર ફરવા દઉં કે તો રાજેડા મારી મેલડી નો હોય મેલડી નો હોય
રમાડ્યો ત્યારે એ મારા ભાલા એ મારા ભાલા વિશ્વાસ મૂકી દે બાપ આ મેલડી અને આ વેલના પુરાની માલિકા કોઈની જો આબરૂ જવા દો તેથી તો રાંગડા મારી મેલડી નો કોઈ બાપો એ રાખો વિશ્વાસ માનું પડી જા હાઈકોર્ટ છે ભાઈ હાઈકોર્ટ કરે ભાઈ તુझको रट मारो तुझ कायदो અમારો હરી દેખના હો મેરી દાદ સો અમારો એટલે જ આ બધા કહે છે ને ભાઈ આ કહે છે હું મેલડી વાળો છો ભાઈ I am melody wala sinche mata melody
બેઠા દુશ્મન તારે એ મારી મેલડી છે મતવાડી મારો વાળનો કોઠા તારી રેડી કરશે રે લાગીઓ મારવાની લાગ માંડે ભાગિયાને ભરવા દેતી નહીં ડગલું આગળ જા બા એ કદાચ આયા માંડવાના લખાઈ જાય આયા થાંભલી રોપાઈ જાય લાગીઓ લાગ માંડે ભાગીઓ ભાગ માંડે અને કદાચ વાંગા વિદાગરા આવે એ કદાચ એક પગ ઉગડે અને બીજો જો કદાચ ઉપડવા દઉં તો રાંધણા વાડી
આવ્યા ઘર તોરી નાગણી પણ તેના પિતા બાળા શંકર લઈ જવાય છે ધનરજ્યાવતી નાગણીએ બાળા તન નેડું માથી રખ્યો અરે રે તન કરવા મારી મજઠિયાની લઈ સખત સિંહોય ખાપા વેચરાની આગેવાની આગેવા ભલે રાજા રાવણ ના મારા વીરા રંગમોલમાં પણ મારા વીરા પેલા હે મારા વીરા બોલા પેલા પરવર કરાતા બોલા મનો દરી કોઈ લઈને નાય લે ગઢલકટેના દીવો બીડો રાજા રાવણના રંગમોલમાં ઈ કાળી ચતુર્દશની રાત ને ઈ કાળી ચતુર્દશની રાતે વીર ખેતલાનો જ્યારે જન્મ થયો અને મોટી એના કાને ખેતલાના કાને વાત ગઈ કે એક વચન થકી કારણ બધા દેવો અને દેવતાને ઈ રાજા રાવણે એક વચનના કારણે બંધન કરી લીધા છે અને ઈ બંધનમાંથી વીર ખેતલો એક જ એક એવો હતો કે ઈ બંધનની બહાર હતો અને તેથી કાળી ચતુર્દશીની રાતે વીર જ્યારે ખેતલાનો જન્મ થયો ને ઈ વીર ખેતલો લંકાની માલિકા બધા દેવોને દેવતાને સોડાવા ગયો હતો અને સોડાવી પાસો વળી અને માતાઓએ એને એવો વચન આપ્યું કે જા માતા પહેલા તને અમે રમાડશું માતા પહેલા તને અમે જમાડશું અમારી આયુના એક નિવેદ થાહે તારા બબે નિવેદ થાહે તલવટને ખીચડી હો અને હવારનો તેલ મૂક્યો એટલે માતાજીએ જ્યારે વરદાન આપ્યું હતું એટલે આખી સૃષ્ટિની માલિકા દીવા પ્રગટી ગયા હતા અને ઘણા માણસોને એ ખબર નહીં હોય કે કાળી ચૌદશ પછી આપણે દિવાળીના દીવા શેના માટે કરીશું એ આટલા માટે કરીશું કે જ્યારે એ વચનની કારણે એ વચનમાં બધા દેવોને દેવતાને બાંધી લીધા હતા ત્યારે વીર ખેતલાએ સોળાવ્યા હતા અને આખી સૃષ્ટિની મારી પાસે હાહાકાર જ્યારે મચી ગયું અને ત્યારે દિવાળીના દીવા પ્રગટ્યા હતા ઓ બાપ એ વીર ખેતલો જ્યારે કાળી ચૌદશની રાતે મળી ગયો તો બોલ કે બાપ
માતાજી ન હવે લઈ હોની ઉતારીએ તારો ઘાટ પણ મારી ક્યાં ગઈ મારા દીકડીયાના પાદરનો ધણી સંગાર મારી વાજ મારા હાયરના હિલોડાની રમનાર મારી સંગત તન વારી લઉં મારી ક્યાં ગઈ મારા દીકડીયાના પાદરનો ધણી માતા સંગત તન બોલાવું મારા ધારાનો યાદ એ મારા વગર ધોકડાનો મારી સખત ને મારે લઈ વકીલ કહેવાય હવે તન જેઠિયાના લઈ કળ ભાગલા દુનિયાની માલિકા મજઠિયાના કળ ભાગલાની દેવ ગાંડી ગેલી શક્તિ બોલું બેટા કદાચ દુઃખ પડે દોઈની વેળા પડે અન મન મારો સુરો ફૂરો એકવાર શક્તિને મઢડા હામું જોઈને હાથ કરે હાલ કેલે તો મજઠિયાનો મઢડો મેકી હાલી નો નીકળું ને આય તેની તો આજ્ઞા કરી શક્તિ નહોતી જય જય દેવજી કડિયાવાડી રૂડા તારા રાજ છે મારુડા તારા રાજ છે એ મારી સરલા હરતાજી હે ગાડી માં અરડા હતાજી હે ગાડી માં આજ તો ભાલી દેવના દેવ ભાલી બાબા ઓલંદા आज सिद्धोई मारे धीमोधनी सिद्धोई बनी गई माने बा मरी हाजा न ताजा मा सिद्धोई मने राज रे अरे रे हमारी सिद्धोई माताजी तारो नहीं वधो बंदा મારી બેન જાય એ મારી આદિયા ગરી સિંધો કે મારા બેનના વટાવું જાય ન મામા પણ મારી પાખેલા ને ધરતી માથે ભોય પડે તો એ જેદી માઈકમ રેવી બાઈ સિંધોઈ નો ઓન મારી મજઠિયાની સિંધો રમે ત્યારે એ રાહડે રમે મારી બેડલે રમે જો માતાજીને માનતા હોય તો બધા હાથ ઊંચા કરજો નકર ન કરતા એ રાહડો વાળો મન રાહડો વાળો
મારી પડ્યા ઓલા મુગલે પઠાણે પેટમાં પણ મારી પર ભાઈ તે નો બોયલા મારી બહુ ચલ તારા નામના કુકડા પણ એ મુગલ પઠાણ આજ કદાચ મારી બહુચરના કુકડા તું હારો ગયો છો ને પેટ મારી પર કરી ખાઈ ગયો છો એ મુગલ પઠાણ કદાચ જો હવારનો દી ઉગે રાજા કરવાની વેળા થાય અરે મારા કુકડા જો પેટની માલીમાં આરોગી ગયો છો ને એ મુગલ એ કદાચ હવારનો દી જો તારા પેટની માલીમાં જીવતા કુકડા નો બોલાવું ને એ તો હું માલી બહુચર નો કહેવાય બહુચર નો કહેવાય બોલો રે આ તો માતા મારા વિના ખમતાર તોરી નાગણી કહો અન વલા પિતા મારા વિના શંકર તારા દે પણ બોલી ધનર ત્યાં ધનર ને લઈ વઈ નાગણીએ બાળા તન જઈમો અરે રે બોલા નાવ કોણ નાગના વીર ખેતલા ભાણે જન બોલાવો આ તો પુજનગર ને વીર ખેતલે તારા ભૂરા વાણિયું અન બોલો ફરતો માંડો વીર ખેતલા તે કોટે બના પણ બોલી ભુજની ને રાણીઓ વીર ખેતલા તારી પાસે કોળા પાથરે અરે રે એના કોળા ને ખુદાણ કરાઈ વીર ખેતલા એક ઢોલકા ચીન આવી ઓલા દેવ ને છોડાવી અમારા મારણા બધાવો રે ખેતલિયા ના દુધોડા ઘોડાવો રે જય ખેતલિયા અમારા મારણા બધાવો રે ખેતલિયા ના દુધોડા ઘોડાવો રે
મારી મોમાઈ કુબને ઘડાવ્યો હોન માડી નારવા મેલાઈવા હવે યમનો પણ માડી નારવે મારી મન સાગરી મોમાઈ હોકારા કરે ભલો મારી મુડું કવટની માનેલી મોમા મારી મોમાઈ ને ઠપકો આપે હો મારી મોમાઈ તું બાઈ ને મારી મોમાઈ હું બાઈ અરે મારી મોમાઈ તારા કરતા બોલા કોઈ મરમુલ શાળાની સેવા કરી હોય તો અરે મને મારનો ખવડાવે તમારી મોમાઈ પણ હાંકડા વાટેના રાજની માલિકા પાણી પલટી ઈ મારી હુજરા દીકરી મારી મોમાઈના જ્યારે કે ધૂપ ધ્યાન કરતી હોય અધરાતની ટાઈમ બને મેઘની બને અને મા ભગવતીના ધૂપ દીવાનો ટાઈમ બને ઓચિંતા વારથી હાંકડો વાટેર આવે અને માં મોમાઈના જેને કે સૂરજા દીકરી ધૂપ ધ્યાન કરતી હોય ને એના ધૂપેલિયા ઠેબાની માલી પર ઉલાડી નાખે એ હું હાંકડો વાટેર મારા રાજની માલિકા હું જ્યાં જાવ્યા બાર ગામ ભડકા ભરે હો અરે મારા ખોપની કદાચ જો કોઈનાથી ખોટા હાચી અગરબત્તી થઈ ગઈ હોય ને કોઈ એને મારી પાસે એક માફી માંગવા આવી પડે કે અમારી ભૂલ થઈ ગઈ અત્યારે હાંકડો વાટેર હુરજાને સજા આપે કે એ હુરજા આજ તે મારા રાજની માલિકા કદાચ જે મારી પરણી પડતે તું મારા રાજની માલિકા આવી ને તું મારી અર્ધાંગની કહેવાય અને મારા રાજની માલિકા કોઈ નથી એક ડગલું મને પૈસા વગર આગળ ભરાય ને અને મારા રાજની માલિકા તે આ ધૂપ ધ્યાન મારી મોમાઈના નામના તે કર્યા છે ને આજ તને કોયડાના માર ન મારું ને તું હાંગડો નો કહેવાય અને જેને કે નેતરના અને કોયડાના માર મારી અને હુરજાને 72 મણનો ઢોલિયો છે 72 મણના ઢોલિયા ઉપર હાંકડો વાડેર બેઠો અને નીચે હુરજાને 72 મણના ઢોલિયાની નીચે રાખ્યો અને હુરજાના મનની માલિકા એક જ શબ્દ થાય તું હી માં મોમાઈ મારી ક્યાં ગઈ માં કદાચ આ મારો જીવતરિયો છે ને મારા જીવતરિયામાંથી કદાચ મારા પ્રાણને પંખીડા કદાચ મારી ઉડી જાય છે ને તો મોમાઈ વાર નહીં લાગે હો
પણ માડી તું આવવામાં મોડું કરીશ ને તો માડી આજ મારા જીવતરિયામાંથી મારા પ્રાણને પંખીડા મારી મોંમાં ઉડી જાય છે અને તેથી મોંમાં જ્યારે જવાબ આપ્યો હુરજાને અને ત્યારે ફરલા આમ ધરુદવા માંડ્યા અધરાતની ટાઈમ બને મેઘની બને બારનો ટપોર થયો હુરજાના સપનાની મારી પાસે મારી મોમાઈ ગઈ હુરજાના સપનાની મારી પાસે મારી મોમાઈ જઈ અને હુરજાને કીધું સાની રહી જા મારી દીકરી સાની રહી જા આ કદાચ હાંગરો વાડે તારી ઉપર જુલમ કરે છે ને અને કાલ હવાનો જીવ ઉગે અરે જો પાવઈના બેડામાં જો એને નાચમાં નચવું અરે તો હું મોમાઈ નો કહેવાય અને અર્ધરાતની ટાઈમ બને મેઘની બને અને મારી મોમાઈ આવી મોમાઈ આવી અને મોમાઈ આવી કે ગોતેલ મનનો ઢોલિયો છે ને ગોતેલ મનના ઢોલિયા હોતો હાંગડા વાટે આકાશની માલિકા ઉડાડ્યો બેડા ને જ્યાં પાવઈ ત્યાં રાત કરતા હતા ને એની વચ્ચે આવીને ઉભો રાખી દીધો અને હુરજાને કીધું અરે આજ કદાચ જો તને માર માર્યા છે હે તને કોવેડ કીધા છે એ મને મોમાઈને નો હારા લાગ્યા હો અરે મોમાઈ વાળા કોઈની મોરા નો હોય મોમાઈ વાળા જી હોય ને કોઈની જિંદગી મારી પાસે મોરા ન હોય કારણ કે મારી મોમાએ કીધું એવું છે કે મારી મોમાઈ વાળા હોય ને એની સામે કોઈ લાંબી આંગળી કરે મારી મોમાઈ વાળા હોય એની સામે કોઈ લાંબી આંગળી કરે જો એના સીધા ન પાડી દઉં ને તો મારી મોમાઈ ન કહેવાય મારા દાદા જો પણ ઓલા માથા જ્યાં એ ઓલા માથા પડ્યા મારા વીરા હવે નહીં તારા કોઈ મેદાનમાં અરે અરે ઓલા ધડ હતા મારા દાદા તાર લઈ ઠીકાણે Huru